કંડલાના મીઠા પોર્ટ પર મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. કચ્છ જિલ્લાના ગાંધીધામ તાલુકાના કંડલાના મીઠા પોર્ટ પર આજે વહેલી સવારથી જ મેગા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરાઈ છે. 20 જેટલા જેસીબી અને 100 જેટલા ટ્રેક્ટર સાથે 500 પોલીસ કર્મચારીઓ ચુસ્ત બંદોબસ્ત સાથે આ કાર્યવાહી કરી રહ્યા છે. સાંજ સુધીમાં 250 કરોડની 100 એકર જેટલી જમીન ખુલ્લી કરવામાં આવશે. જોકે આ મેગા ડિમોલેશન દરિયાઈ સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહ્યું છે.